જય સદગુરુદેવ. માનવ મહિમા ભાગ 42 હે માનવ, અમારો કહેવાનો ઈરાદો એવો નથી કે માનવ અમારી વાત માને. શક્ય જ નથી. પણ સત્ય તે છે કે આજ નહીં તો કાલે પણ સત્યનો સ્વીકાર કરવો જ પડશે. એટલે અમો લખીએ છીએ કે હે માનવ, મનન કરો. આ કોઈ આંધળી વાત તો નથી કે માનવને નુકસાન કરે. આ મનુષ્ય દેહ મળ્યો છે તો ઓડિયો 2-3 વખત સાંભળો તો જ સમજાશે. બાકી તો પરમાત્માના જ્ઞાનીઓ કે છે કે જીવ જીવતાને જાણે નહીં ને મરેલાને પૂજે, એસી હે આ દુનિયા હરામી. તો તે તમારી નજરે જોઈ શકો છો કે આ મૃત્યુ લોકનો જીવ જે પ્રગટ પુરુષ પરમાત્માને માનતો નથી અને આ પૃથ્વી લોક ઉપર આવીને શરીર છોડીને ગયા તેને માને છે. આવા ખોટા ઢોંગ કરે તો જન્મ મરણ ક્યાંથી બંધ થાય? એટલે અમો પણ વારંવાર લખતા હોઈએ છીએ કે ગયા તો ગયા તેને ભજવાથી તે કાંઈ ઊભા થઈને જ્ઞાન આપવાના નથી. તો ભલી ભોળી દુનિયાના જીવો આવા આવીને ગયા તેની વાતો કરનારની વાતો તમે શું કામ માનો છો? અને જે આવીને ગયા તેની વાત કરનાર તે લૂંટારા જ છે. તો પ્રથમ તો તેવાને છોડી દ્યો અને આવીને ગયા જેના નામ અમર બની ગયા તેવાના ભજન વાણીના સાક્ષી પુરાવા સાંભળો તો તે પ્રગટ પરમાત્માની વાતના સાક્ષી પુરાવા હશે. મનન કરો. રામ ભરોસે. હે માનવ, સદગુરુ કહે છે કે આ જગતથી ભગવાન જુદા નથી. આ તો પોતાની જ ભૂલથી ભગવાનને જુદા ઠેરાવી દીધા છે. સર્વ જગ્યાએ એક જ વ્યાપી રહેલ છે. જે પૂર્ણ બ્રહ્મ નિર્વાણ પદ એમના છે, પરંતુ આપણી ભૂલને કારણે પ્રભુને અલગ માની બેઠા છીએ. કેમ કે આ સોહમ પુરુષની રચના જ એવી છે ને કે આડું આકાશનું આવરણ રચી નાખ્યું. એટલે આ ત્રણેય લોકના કરતા સોહમ પુરુષને જ જીવ ભજે અને પરમાત્માને ભૂલી જાય. એટલે આ અજ્ઞાનને કારણે સૂજે નહીં અને સત્ય જ્ઞાની ગુરુ વિના કાંઈ ગમ પડે નહીં. જેમ કાનના કુંડળમાં કે અનેક અલગ અલગ ઘરેણામાં તો સોનું તો એક જ હોય છે, પણ એમના નામ અલગ અલગ હોય છે. જેમ સારા ઘટ સર્વાદિકમાં પૃથ્વી એક પ્રધાન. જે વસ્ત્રમાં એક જ તાર તે તું વ્યાપક છે તો તું ખોલીને જોઈ લે. તો હે માનવ, તું પરમાત્માને સદગુરુ કૃપાથી જોઈ લે જે વ્યાપક છે. કોટી પ્રમાણ ગ્રંથ સંતોની વાણીના છે. કોઈ કાર્ય કારણ એક સત્ય વસ્તુ એમ વેદ પુરાણ પણ ગાય છે. જે અદ્વૈત પ્રમાણ લખે એ જ ચતુર સુજાણ સદગુરુ પ્રવીણરામ છે. જય સદગુરુદેવ. જગતથી જુદા નહીં ભગવાન, પોતાની ભૂલથી જુદા ઠેરાવે, મૂર્ખ મૂઢ જાણો. જગતથી જુદા નહીં ભગવાન, એક જ વ્યાપી રહ્યા સર્વ જગમાં, પૂર્ણ બ્રહ્મ નિર્વાણ. અજ્ઞાનને કારણ સૂજે નહીં, ગુરુ વિના પડે નહીં ગમ. જગતથી જુદા નહીં ભગવાન, જેમ કન કુંડલાદિકમાં સુવર્ણ એક સમાન. જગતથી જુદા નહીં ભગવાન, જેમ ઘટ સર્વાદિકમાં પૃથ્વી એક પ્રધાન. જગતથી જુદા નહીં ભગવાન, જેમ વસ્ત્ર વચ્ચે તંતુ વ્યાપકો, ખોલ દેખ સર્વ સ્થાન. જગતથી જુદા નહીં ભગવાન, તે મરી રહ્યા વિશ્વમાં વ્યાપકો, કોટી ગ્રંથ પ્રમાણો. જગતથી જુદા નહીં ભગવાન, કાર્ય કારણ એક વસ્તુ રે, ગાય વેદ પુરાણ.
જગતથી જુદા નહીં ભગવાન, અદ્વૈત બ્રહ્મ લખે રે. પ્રવીણ રામ એ જ છે રે સતુર સુજાણ, જગતથી જુદા નહીં ભગવાન, જગતથી જુદા નહીં ભગવાન. રામ ભરોસે. તો સદગુરુ કહે છે કે હે માનવ, જેમણે અદ્વૈત લખેલા હોય એવા ગુરુના જ્ઞાન સાંભળો, જે બ્રહ્મ જ્ઞાન સંભળાવે છે. જેમણે બ્રહ્મ જ્ઞાનના રસ પીધા એ આ જગતમાં કાળ વિના મરીને જીવ્યા, એટલે એ જગતમાં એવી રીતે રહે છે કે એમને એક પણ વસ્તુનો મોહ કે આશા તૃષ્ણા નથી હોતી. તો એવા બ્રહ્મ જ્ઞાનના દેવા એટલે એવા સદગુરુને સમજી લીધા તો તમે માનો કે બ્રહ્મને લખી લીધા, એટલે તમે પણ બ્રહ્મને જાણી લીધા અને સારા ભવના ડર ભાગી ગયા. પણ અત્યાર સુધી તો અમે ભટકતા જતા, બ્રહ્મ જ્ઞાન વિના અમે નહોતા જાગ્યા. હવે સદગુરુએ અમને બ્રહ્મ જ્ઞાન દીધા અને બ્રહ્મ નિંદ્રામાંથી જાગ્યા. સદગુરુએ સમજ આપી કે માતા પિતા સુત દારા પણ તારા નથી. તો એવા સદગુરુ કોઈક હોય છે, તે નથી ભોગ વર્ણ કે ભોગી, કે એમની કોઈ જાત નથી, કે એમના કોઈ આશ્રમ નથી. જેમણે એવા અખંડી બ્રહ્મ પુરુષને જાણી લીધા એ પણ એક પુરુષ કે સ્ત્રી પણ નથી. એ તો ગતરાડા એટલે સામા નથી, કે દૂર નથી, કે નજીક નથી. એમને કોઈ ફાંસી કે બાધા નથી. તો આ બધું અમારા સદગુરુ પ્રવીણરામ પ્રભુએ ભાખ્યું કે એક બ્રહ્મ વિના કોઈ શાખા નહીં, અનુભવી વિના અપ્રમાણ. એટલે જેમને અનુભવ હોય તે અનુભવી સાચા પ્રમાણ કહી શકે. નામ વિના કદી નિર્ભય ન થઈ શકે. જય સદગુરુદેવ. બ્રહ્મ જ્ઞાન રસ પીધા, કાળ વિના મારી જીવ્યા. બ્રહ્મ જ્ઞાન રસ પીધા, બ્રહ્મ જ્ઞાન ના દેવા, તમે બ્રહ્મ લખી લીધા. ભવના ડર સારા ભાગ્યા, બ્રહ્મ વિના ના જાગ્યા. બ્રહ્મ જ્ઞાન રસ પીધા, માતા પિતા નહીં તારા, સતદારા નહીં તારા. બ્રહ્મ જ્ઞાન રસ પીધા, ભોગ વર્ણ નહીં ભોગી, જાત આશ્રમ નહીં જોગી. બ્રહ્મ જ્ઞાન રસ પીધા, જાણ્યો એક અખંડી, બ્રહ્મ પુરુષ નહીં રંડી. ગતરાડા નહીં આઘામ, કરમ ફાંસી નહીં બાધા. બ્રહ્મ જ્ઞાન રસ પીધા, પ્રવીણ રામ સંતે ભાખ્યું, આપ વિના નહીં શાખા. અપરમાણ અનુભવી, નામ વિના નહીં નિર્ભય. બ્રહ્મ જ્ઞાન રસ પીધા, કાળ વિના મારી જીવા. બ્રહ્મ જ્ઞાન રસ પીધા. રામ ભરોસે. પરમાત્મા જ અખંડી સાધુ, પોતે જ આપ અપાર છે. એમાં હાનિ લાભ કે હાર જીત નથી. પંડિત કે મૂર્ખ એમાં નહીં, કે શાણા ચકોર નહીં. જ્ઞાન અજ્ઞાન એમાં નહીં, ગુરુ નહીં, ચેલા નહીં. એ જ અચલ અરૂપી પૂર્ણ, કોઈ ચલનમાં ન આવે. જ્યાં છે ત્યાંના ત્યાં જ નિર્ભય, જે ખોવાયા નથી કે પામ્યા. એવા એ જ અખિલ અનુપ નિત્ય સત્ય, થાપ ઉતાપ નહીં કોઈ. આગળ પાછળ કે જ્યાં હું નહીં, તો પણ એ હુંનો હું જ, એટલે એ જ અખંડી. કેને કહે ને કોણ કહે, એ આપોઆપ એના સિવાય નહીં કોઈ પ્યારો, એમ સદગુરુ પ્રવીણરામ કહે છે.
તો દાસલાલ પોતાની મોજમાં આપોઆપ સદગુરુના ગુણલા ગાય છે. જય સદગુરુદેવ. હું છું અખંડી સાધુ, આપ જ આપયો પાર. હાનિ લાભ મારામાં નહીં, નહીં ચિત નહીં હાર. હું જય ખંડી સાધુ આપ જય આપયો પાર. પંડિત મૂર્ખ મારામાં નહીં, નહીં સાણો નહીં ચકોર. જ્ઞાન અજ્ઞાન મારામાં નહીં, નહીં ગુરુ નહીં ચેલો. હું જય ખંડી સાધુ આપ જય આપયો પાર. હું જય ચલય રૂપી પૂરણ, ચલન મન આવું રે. જ્યાં ત્યાં નિરભય અમે તે, નથી ખોવાયો નથી પામ્યો. જ અખંડી સાધુ આપ જય આપયો પાર. હું જય અખિલ એનું પનિત્ય સત્ય રે. થાય યુથાપ નહીં કોઈ, આગળ પાછળ જાઉં નહીં. પરિપૂરણ હું તેરે, હું જય ખંડી સાધુ આપ જય આપયો પાર. કેને કહે ને કોણ કહે છે રે, પ્રવીણ રામ સિવાય નહીં પ્યારો રે. દસલાલ પોતાની મોજમાં આપો આપો ગાય, હું જય ખંડી સાધુ આપ જય આપયો પાર. રામ ભરોસે. તો જે સદગુરુ પ્રવીણરામ અખંડીને કહીને સંભળાવે છે, તો મેં તો એવા અખંડીને જાણનારા દેવતાને ધારી લીધા. હું તો સદગુરુને પલ પલ વંદન અને પૂજા આરતી કરું અને ચરણોમાં શીશ નમાવું. હું જ્યાં સુધી સદગુરુથી વિમુખ રહ્યો ત્યાં સુધી બહુ જ દુઃખ પામ્યું. હવે મેં એવા હરખથી દર્શન કર્યા જેથી મને બહુ ગજબનો આનંદ આવ્યો. તો મારા ગુરુદેવ તો સકળ શિરોમણી, એમની બહુ નિરાળી માયા છે. એમાં અનુપમ ઝલક ખલકમાં ઝલકે, જે ત્રણેય કાળ એક કરાય છે. એવા સામર્થદેવ સકળમાં વ્યાપક, ખંડ બ્રહ્માંડ જ્યારે જાય પણ નિરાકાર સાકાર તો સરાચર નિર્લેપ નિર્દાયા છે. તો સત્ય જાણ્યા વિના જ પાખંડને પૂજવામાં જ સારો જન્મ વ્યર્થ ગયો. પણ હવે સમજ આવી કે સાચા સદગુરુ મળે તો જ સાચા દેવ પરમાત્મા ઘટ ભીતર મળે. હવે તો હું વ્યર્થ જન્મ ગુમાવીને બહુ જ પસ્તાયો. તો સાચા સદગુરુ દેવ તો અમારા પ્રવીણરામ સમર્થ સકળ સહારા છે, જેની દાસલાલે એમના શરણની ઓથ લીધી અને પ્રગટ પરચા પામ્યા, જેમાં કંઈ અનુમાન કે અંધશ્રદ્ધા નહીં. રામ ભરોસે. જય સદગુરુદેવ. આરે મેં તો એક જ દેવતા ધાર્યા, રે મેં તો એક જ દેવતા ધાર્યા. કરું પલ પલ પૂજા વંદન આરતી, ચરણે શીશ નમાવ્યા. આરે મેં તો એક જ દેવતા ધાર્યા, જ્યાં સુધી વિમુખ રહી ત્યાં સુધી બહુ જ ઘણા દુઃખ પામી રે, બહુ જ ઘણા
દુઃખ પામી મેં તો એક જ દેવતા ધાયરા. કર્યા દર્શન રખતી હૃદયમાં, આનંદ ગજબ નાયા રે, આનંદ ગજબ નાયા રે. હવે મેં તો એક જ દેવતા ધાયરા. મારા દેવરે સકળ શિરોમણી, બહુ નિરાળી માયા રે, બહુ નિરાળી માયા રે. મેં તો એક જ દેવતા ધાયરા. અનુપમ ઝલક કલકમાં ઝલકે, ત્રણેય કાળ એક રાયા રે, ત્રણેય કાળ એક રાયા. મેં તો એક જ દેવતા ધાયરા. સામર્થ દેવ સકળમાં વ્યાપક, ખંડ બ્રહ્માંડ જ્યારે જાય, ખંડ બ્રહ્માંડ જ્યારે જાય. મેં તો એક જ દેવતા ધાયરા. નિરાકાર સાકાર સરાચર, નિરલપ નિરદાયા રે, નિર્લપ નિરદાયા વે. મેં તો એક જ દેવતા ધાયરા. ગયો જન્મ વ્યર્થ સારો, જૂઠા પાખંડ પૂજાયા રે, જૂઠા પાખંડ પૂજાયા. હવે મેં તો એક જ દેવતા ધાયરા. સાચા દેવ મળે ઘટ ભીતર, ત્યારે હું ઘણો પછતાયો રે, ત્યારે હું ઘણો પછતાયો. હવે મેં તો એક જ દેવતા ધાયરા. પ્રવીણ રામ ગુરુદેવ અમારા, સામર્થ સકળ સહારા, સામર્થ સકળ સહારા. હવે મેં તો એક જ દેવતા ધાયરા. દાસલાલ શરણ યોટ લીધી સાચી, પ્રગટ પર ચાપાય મારે, પ્રગટ પર ચાપાય માં. હવે મેં તો એક જ દેવતા ધાયરા. રામ ભરોસે.